મારું નામ છે ધકાણા સંજય. મારું નામ મુકેશ બાલચંદાની. મેં 5 દિવસનો ડિટોક્સ કેમ્પ જોઈન કર્યો. પ્રોગ્રામ જોઈન કરેલો હતો. તેમાં 5 દિવસના ડાયટ ચાર્ટની અંદર મેં 2 kg જેટલું વેટ લોસ કરેલું છે. बहुत अच्छा हुआ. मैंने पहले से बहुत सुधर गई है. बहुत लाइट फील कर रही हूँ खुद को. After that 5 days, I can really feel that my skin is getting clear from inside. બહુ જ મજા આવી. મને ખૂબ આનંદ આવ્યો અને ખૂબ જ એકદમ સ્વસ્થ અને એકદમ પેટમાં એકદમ હલકું ફીલ થયું. एकदम लाइट रिलैक्स हो गई हूँ. बहुत कोई टेंशन नहीं लग रहा है अभी हमें. किसी भी बात में नहीं. टोटली रिलैक्स. અને મનની શાંતિ, મને એકાગ્રતા, શરીરની એનર્જી. સરસ એનું એક્સપિરિયન્સ મને લાગેલું હતું કે સવારે ચાય નહીં પીવું તો મારું માથું બહુ જ ચડશે, પણ એ કાંઈ પ્રોબ્લેમ ન થયું. સારું રહ્યું. I have washed my hair like today after 6 days and still there was no grease. And priorly after 2 days I had to completely wash. Maximum 4 days because it gets greasy. મેં મારી ફ્રેન્ડને પણ સજેસ્ટ કર્યું છે ને હજી હું આગળ બધાને કહીશ. બધાને સજેસ્ટ કરીશ કે આ FM સ્ટુડિયોમાં આવીને આ પ્રોગ્રામ જોઈન કરો. I have very good experience of this detox.